Hello students, we are discussing the example of the beta and gamma function. Now we discuss our next example. So in next example we have given the instruction, prove that integration 0 to infinity x raised to m minus 1 plus x raised to n minus 1 upon 1 plus x raised to m plus n dx is equal to 2 times beta mn. તો મિત્રો આપણે રિઝલ્ટમાં પ્રૂફ કરવાનું છે 2 times beta mn. So it's a very easy result. Here we start our proof with the left hand side. So in left hand side we have given integration 0 to infinity x raised to m minus 1 plus x raised to n minus 1 upon 1 plus x raised to m plus n dx. આ મિત્રો આપણું જે ઇન્ટિગ્રેશન છે એ બંને ટર્મ્સને સેપરેટ આપી દેશું. તો નેક્સ્ટ સ્ટેપ કઈ રીતે લખાશે, ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી x રેઝ ટુ m માઇનસ 1. આપણો જે ડિનોમિનેટર છે મિત્રો એ બંને ટર્મ્સને કોમન રહેશે. 1 પ્લસ x રેઝ ટુ m પ્લસ n dx પ્લસ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી x રેઝ ટુ n માઇનસ 1 અપોન 1 પ્લસ x રેઝ ટુ m પ્લસ n dx. તો આ મિત્રો જે આપણું ઇન્ટિગ્રેશન હતું 0 ટુ ઇન્ફિનિટી રેડી એ બંને ન્યુમેટર ટર્મ્સને આપણે સેપરેટ આપી દીધું છે અને આપણો જે ડિનોમિનેટર છે મિત્રો એ બંને ટર્મ્સની અંદર કોમન રહેશે. હવે મિત્રો અહીં જોઈ શકો છો આપણી ફોર્મ્યુલા રેડી થઈ ગઈ છે. કઈ ફોર્મ્યુલા બને છે, ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી એક્સ રેઝ ટુ p માઇનસ 1 અપોન 1 પ્લસ એક્સ રેઝ ટુ p પ્લસ ક્યુ હોય મિત્રો તો આપણે લખીએ છીએ બીટા પી ક્યુ રેડી ઇઝ ઇક્વલ ટુ બીટા પી ક્યુ. તો અહીં મિત્રો આપણે નોટેશનમાં એમ અને એન છે તો આના બરાબર લખાશે બીટા એમ એન રેડી. Integration 0 to infinity x raised to m minus 1 upon 1 plus x raised to m plus n. So this is nothing but our formula of the beta mn. Plus integration 0 to infinity x raised to n minus 1 upon 1 plus x raised to m plus n dx. તો આ મિત્રો x ના પાવરમાં n છે રેડી. તો આ કેની ફોર્મ્યુલા થશે, બીટા એન એમની રેડી. આ એન્સમાં જોઈ શકો છો પાવરમાં કોણ છે, m છે. તો આ ફોર્મ્યુલા થશે બીટા mnની, બીટા mn. તો ફર્સ્ટ કોણ આવશે મિત્રો નોટેશનમાં, એમ આવશે રેડી અને ત્યારબાદ એન. અને આ જે આપણી ફોર્મ્યુલા બને છે મિત્રો, પ્રોપર્ટી બને છે એના બરાબર લખાશે બીટા એન એમ કારણ કે પાવરમાં છે એન રેડી. So now this is the formula of the beta mn and this is the formula of the beta nm. As we know our beta nm is the symmetric, so beta nm we write as the beta mn. બીટા પ્રોપર્ટી મિત્રો આપણે આગળ ઓલરેડી પ્રૂવ કરી ચૂક્યા છીએ. બીટા ફંક્શન કેવું છે, સિમેટ્રિક છે. બીટા એમ એન ઇઝ ઇક્વલ બીટા એન એમ. તો નેક્સ્ટ સ્ટેપની અંદર મિત્રો બીટા એમ એન એઝ ઇટ ઇઝ પ્લસ બીટા એન એમ એના બરાબર લખાશે બીટા એમ એન. નાઉ યુ કેન સી હિયર બીટા એમ એન પ્લસ બીટા એમ એન ઇઝ ઇક્વલ ટુ 2 times બીટા એમ એન. ઇન ધીસ નથિંગ બટ અવર રાઇટ હેન્ડ સાઇડ. લેટ અસ રિકોલ વન મોર ટાઈમ્સ. તો મિત્રો આપણે પ્રૂફની શરૂઆત લેફ્ટ હેન્ડ સાઇડથી કરેલ છે. આપણું જે ઇન્ટિગ્રેશન છે બંને ટર્મ્સને સેપરેટ આપેલ છે. જેવું આપણું ઇન્ટિગ્રેશન બંને ટર્મ્સને સેપરેટ આપશું મિત્રો આપણી જે બીટાની પ્રોપર્ટી છે એ રેડી થઈ જશે. તો ફર્સ્ટ જે પ્રોપર્ટી છે મિત્રો આપણું ફર્સ્ટ ફોર્મ્યુલા બને છે એ કયા ફંક્શન બને છે, બીટા એમ એનની રેડી. અને સેકન્ડ જે ફોર્મ બને છે મિત્રો એના બરાબર લખાશે બીટા એન એમ. બીટા ફંક્શન સિમેટ્રિક છે આપણે જાણીએ છીએ તો બીટા એન એમ બરાબર લખાશે બીટા એમ એન. So beta mn plus beta mn becomes the 2 times beta mn. So this is the proof of this example. Now we discuss our next example. Prove that integration a to b x minus a raised to m minus 1 b minus x raised to n minus 1 dx is equal to b minus a raised to m plus n minus 1 into beta mn. તો again મિત્રો પ્રૂફની શરૂઆત લેફ્ટ હેન્ડ સાઇડથી કરીશું અને રાઇટ હેન્ડ સાઇડ આપણે મેળવીશું. તો મિત્રો રાઇટ હેન્ડ સાઇડમાં જોઈ શકો છો આપણે શું જોઈએ છે, બી માઇનસ એ રેસ ટુ એમ પ્લસ એન માઇનસ 1 જ્યાં મિત્રો આપણા એ અને બી કોન્સ્ટન્ટ છે ઇન્ટુ બીટા એમ એન. તો મલ્ટિપ્લિકેશનમાં મિત્રો આપણે બીટા એમ એન જોઈએ છે, દેટ મીન્સ આપણે બીટાની ફોર્મ્યુલા બનાવવાની થશે. આ પ્રકારના એક્ઝામ્પલ આપણે આગળ ઓલરેડી કરી ચૂક્યા છીએ. આપણે મિત્રો અહીં મલ્ટિપ્લિકેશનમાં બીટા એમ એન જોઈએ છે, દેટ મીન્સ આપણે ફોર્મ્યુલા આપણી પાસે આવી હોવી જોઈએ, ઇન્ટિગ્રેશન 0 ટુ 1 એક્સ રેસ ટુ એમ માઇનસ 1 1 minus x raised to n minus 1 dx રેડી. દેટ મીન્સ મિત્રો આપણે આવું ફોર્મ લઈ આવવાનું છે, ઇન્ટિગ્રેશન 0 ટુ 1 x raised to m minus 1 1 minus x raised to n minus 1 dx. તો એના બરાબર આપણે બીટા એમ એન લખી શકીએ છીએ. તો આવું ફોર્મ મિત્રો આપણે લેફ્ટ હેન્ડ સાઇડની અંદર બનાવવાનું રહેશે. સો નાવ વી સ્ટાર્ટ અવર પ્રૂફ વિથ ધ લેફ્ટ હેન્ડ સાઇડ. ઇન લેફ્ટ હેન્ડ સાઇડ વી હેવ ગિવન ઇન્ટિગ્રેશન a to b x minus a raised to m minus 1 b minus x raised to n minus 1 dx. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો અહીં જોઈ શકો છો બંને ટર્મ્સમાં એક્સ માઇનસ એ ને બી માઇનસ એક્સ એ.
આપણું જે બીટાની ફોર્મ્યુલા છે મિત્રો એમાં શું છે ઇન્ટિગ્રેશન 0 to 1 x રેઝ ટુ m માઇનસ 1 1 - x રેઝ ટુ n માઇનસ 1 dx. તો એક ટર્મ્સમાં મિત્રો આપણા જે x છે એનો પાવર m માઇનસ 1 હોવો જોઈએ અને બીજી ટર્મ્સ 1 - x ફોર્મમાં હોવી જોઈએ. પણ આપણા એક્ઝામ્પલની અંદર x માઇનસ a અને b માઇનસ x છે. તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ એક ટર્મ્સને મિત્રો x જેવી બનાવવાની રહેશે. દેટ મીન્સ આ જે ફર્સ્ટ ટર્મ છે મિત્રો એવી બનાવવાની રહેશે. તો તમે મિત્રો x માઇનસ a બરાબર પણ t લઈ શકો છો અથવા તો b માઇનસ x બરાબર પણ t લઈ શકો છો, એઝ યોર ચોઇસ. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ટેક b માઇનસ x ઇઝ ઇક્વલ ટુ t. આખી ટર્મ બરાબર મિત્રો આપણે t લઈ લઈએ તો કેવું ફોર્મ થશે હવે t રેઝ ટુ n માઇનસ 1. તો હવે મિત્રો આપણે જે બીટાની ડેફિનેશન છે એવું ફોર્મ આપણું બનતું જશે. રેડી? So now you can take x minus a is equal to a t or b minus x is equal to t as your choice. But here we take b minus x is equal to t in our proof. Now we are doing the derivative both the side. So minus dx is equal to dt. Now we apply the limit. મિત્રો આપણી લોઅર લિમિટમાં x બરાબર a છે. રેડી? તો x બરાબર a મિત્રો આમાં મૂકે એટલે શું થશે b માઇનસ a બરાબર t. તો t ની લિમિટ થશે b માઇનસ a અને અપર લિમિટ x બરાબર b છે. x બરાબર b છે. રેડી? સો b માઇનસ x રિપ્લેસ બાય b ઇઝ ઇક્વલ ટુ t. તો t બરાબર થઈ જશે 0. તો જ્યારે મિત્રો આપણા x બરાબર a છે ત્યારે t ની લિમિટ થશે b માઇનસ a અને x બરાબર b હશે ત્યારે t બરાબર થશે 0. Now we substitute all the value in our integration. So our integration becomes x બરાબર a હતા મિત્રો ત્યારે t બરાબર મળે છે b માઇનસ a લોઅર લિમિટ. રેડી? અપર લિમિટમાં મિત્રો x બરાબર b છે ત્યારે આપણે t બરાબર 0 મૂકીશું. રેડી? તો આપણી અપર લિમિટ છે t બરાબર 0. Now we can see here x માઇનસ a પણ આપણે મિત્રો આખું ફંક્શન t ફોર્મમાં કન્વર્ટ કરી છે તો અહીં x રિપ્લેસ કરવો પડશે. તો અહીં b માઇનસ x બરાબર t છે આપણી પાસે. રેડી? b માઇનસ x ઇઝ ઇક્વલ ટુ t. તો આમાંથી x ની વેલ્યુ ફાઇન્ડ કરવી છે તો x બરાબર શું થઈ જશે b માઇનસ t ઇઝ ઇક્વલ ટુ x. તો x બરાબર આપણે રિપ્લેસ કરીશું મિત્રો b માઇનસ t. તો અહીં મિત્રો x છે એની જગ્યાએ આપણે રિપ્લેસ કરી દઈશું b માઇનસ t. નાવ યુ કેન સી ઇન સ્ટેપ. સો x રિપ્લેસ બાય b માઇનસ t. સો b માઇનસ t માઇનસ a રેઝ ટુ m માઇનસ 1. તો અહીં મિત્રો x ની જગ્યાએ આપણે રિપ્લેસ કર્યા છે b માઇનસ t માઇનસ a રેઝ ટુ m માઇનસ 1. b માઇનસ x રિપ્લેસ કરી દઈશું t. સો t રેઝ ટુ n માઇનસ 1 t રેઝ ટુ n માઇનસ 1 અને dx આપણને મળ્યા મિત્રો. અહીંયા dx કોણ થઈ જશે માઇનસ dt થઈ જશે. રેડી? સો dx રિપ્લેસ બાય માઇનસ dt. હવે મિત્રો આ માઇનસ સાઇન અને આપણી જે લિમિટ છે b માઇનસ a ટુ 0 એ કન્વર્ટ થઈ જશે. રેડી? તો એ કન્વર્ટ થઈ જશે ઇન્ટિગ્રેશન 0 ટુ b માઇનસ a. રેડી? તો એ માઇનસ સાઇન હતી મિત્રો એ કેમાં ઇન્વોલ્વ થઈ ગઈ આપણે જે લિમિટ ઇન્ટરચેન્જ કરી એમાં ઇન્વોલ્વ થઈ ગઈ. સો ઓર લિમિટ ઓફ ધ ઇન્ટિગ્રેશન બીકમ ટુ ઇન્ટિગ્રેશન 0 ટુ b માઇનસ a. હવે મિત્રો અહીંયા જોઈ શકો છો તમે b માઇનસ t માઇનસ a પણ હજી આપણું જે ફોર્મ છે મિત્રો બીટાનું આપણું જે ફોર્મ આવું છે ઇન્ટિગ્રેશન 0 ટુ 1 x રેઝ ટુ m માઇનસ 1 1 - x રેઝ ટુ n માઇનસ 1 dx. એવું ફોર્મ હજુ બન્યું નથી કારણ કે આપણી લિમિટમાં પણ કોણ છે હજી મિત્રો 0 ટુ b માઇનસ છે અને આપણી લિમિટ 0 ટુ 1 હોવી જોઈએ. અને જે આપણી 1 - x વાળી ટર્મ લખી છે મિત્રો એમાં અહીં જે આપણા નંબર હોય છે. રેડી? એમાં 1 હોવા જોઈએ, બીજા એક પણ કોન્સ્ટન્ટ નંબર હોવા જોઈએ નહીં. રેડી? તો એ પણ મિત્રો જે આપણે રિમૂવ કરવાના રહેશે. નાવ વી સી ધ નેક્સ્ટ સ્ટેપ. તો આ મિત્રો આ સ્ટેપને આપણે આ રીતે લખીએ છીએ b માઇનસ a બ્રેકેટમાં લખીએ છીએ માઇનસ t રેઝ ટુ m માઇનસ 1 ઇન્ટુ t રેઝ ટુ n માઇનસ 1 dt. અહીં સુધી મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ આપણે રિકોલ કરી લઈએ. તો આપણે પ્રૂફની શરૂઆત લેફ્ટ હેન્ડ સાઈડથી કરી હતી જેમાં છે ઇન્ટિગ્રેશન a ટુ b x માઇનસ a રેઝ ટુ m માઇનસ 1 b માઇનસ x રેઝ ટુ n માઇનસ 1 dx. તમે x માઇનસ a બરાબર પણ t લઈ શકો છો અને b માઇનસ x બરાબર પણ t લઈ શકો છો. તો આપણે b માઇનસ x બરાબર t લીધા છે તો dx થઈ જશે મિત્રો માઇનસ dt. x બરાબર a છે ત્યારે t બરાબર b માઇનસ a થશે અને x બરાબર b ત્યારે t બરાબર 0 થશે. રેડી? આ દરેક વેલ્યુને મિત્રો આપણે ઇન્ટિગ્રેશન અંદર સબસ્ટિટ્યુટ કરેલી લિમિટ થશે ઇન્ટિગ્રેશન b માઇનસ a ટુ 0 x રિપ્લેસ બાય b માઇનસ t માઇનસ a હોલ રેઝ ટુ m માઇનસ 1 ઇન્ટુ b માઇનસ x રિપ્લેસ બાય c t તો t રેઝ ટુ n માઇનસ 1 અને dx રિપ્લેસ બાય માઇનસ dt. હવે માઇનસ સાઇન કેમાં ઇન્વોલ્વ થઈ જશે આપણે લિમિટ ઇન્ટરચેન્જ કરી છે એમાં ઇન્વોલ્વ થઈ જશે. તો આપણું નેક્સ્ટ સ્ટેપ થઈ જશે ઇન્ટિગ્રેશન 0 ટુ b માઇનસ a માઇનસ t રેઝ ટુ m માઇનસ 1 ઇન્ટુ t રેઝ ટુ n માઇનસ 1 dt. તો
તો હવે મિત્રો આપણું જે બીટાનું ફોર્મ છે એવું બનતું જાય છે. તો આપણે બીટાનું ફોર્મ કેવું છે? ઇન્ટિગ્રેશન 0 to 1 x રેઝ ટુ m માઇનસ 1 1 માઇનસ એક્સ રેઝ ટુ n માઇનસ 1 dx. તો આ પ્રકારનું એક્ઝામ્પલ મિત્રો આપણે કાલે ઓલરેડી આગળના લેક્ચરમાં કર્યો હતો, ત્યારે તમને ઓલરેડી ઇન્સ્ટ્રક્શન આપેલી હતી રેડી, કે જ્યારે મિત્રો આપણે આવું ફોર્મ બનાવી 1 માઇનસ એક્સ, આપણે આગળના લેક્ચરની અંદર આપણે 8 માઇનસ એક્સ વાળો એક્ઝામ્પલ જોયો હતો રેડી. તો એમાં મિત્રો આપણે 1 માઇનસ એક્સ બનાવવા હતા તો શું કર્યું હતું? અહીંયા આપણે 8ને આમાંથી આપણે આઉટસાઇડ લેવો હોય તો શું કરવું પડે? એક્સ બરાબર આપણે અનધર વેરિયેબલ 8t કન્સિડર કર્યા હતા રેડી. તો ત્યારે આપણા બ્રેકેટની અંદર કેવું ફોર્મ બન્યું હતું મિત્રો? 1 માઇનસ ટી ફોર્મ, જે આપણું બીટાનું ફોર્મ છે એ બન્યું હતું. તો અહીં જોઈ શકો છો આપણે એવું ફોર્મ બનાવવું છે તો અહીં ટી રેઝ ટુ n માઇનસ 1 રેડી છે રેડી. પણ અહીંયા તમે જોઈ શકો છો અહીંયા આપણે કેવું ફોર્મ બનાવવાનું છે? 1 માઇનસ ટી ફોર્મ બનાવવાનું છે. પણ અહીં નડે કોણ છે મિત્રો? બી માઇનસ એ આપણને નડે છે. તો એને આપણે કાઢવા છે, તો એનો એમનામ તો નહીં કરવાનું નથી. તો એને કઈ રીતે કાઢી શકશું આપણે? અગેન મિત્રો આપણે અનધર વેરિયેબલ અહીંયા કન્સિડર કરવાનો રહેશે. તો એક્ઝામ્પલની અંદર મિત્રો આપણે 2 વેરિયેબલ કન્સિડર કરવાના રહેશે. નાવ યુ કેન સી આપણે અહીંથી બી માઇનસ એ મિત્રો રિમૂવ કરવા છે, મીન્સ બી માઇનસ એના બ્રેકેટમાંથી આપણે આઉટસાઇડ લેવા છે. તો અહીં ટી બરાબર આપણે શું કન્સિડર કરવા પડે? હવે તમને ખબર પડી ગઈ હશે. ટી બરાબર મિત્રો આપણે અનધર વેરિયેબલ લઈએ છીએ. પહેલાં તો બી માઇનસ એ મલ્ટિપ્લિકેશનમાં હોવા જોઈએ. નાવ વી ટેક વેરિયેબલ વાય. તો ટી બરાબર મિત્રો હવે આપણે વેરિયેબલ લઈએ છીએ બી માઇનસ એ ઇન્ટુ વાય. હવે ટીની જગ્યાએ મિત્રો આપણે બી માઇનસ એ ઇન્ટુ વાય વેરિયેબલ રિપ્લેસ કરી એટલે બ્રેકેટમાંથી કોણ કોમન નીકળી જશે? બી માઇનસ એ, અને બ્રેકેટમાં વધશે 1 માઇનસ વાય. આ લેવાથી મિત્રો આપણું જે બીટાની ડેફિનેશન છે એ કમ્પ્લીટ થઈ જશે. સો નાવ વી ટેક ટી ઇઝ ઇક્વલ ટુ બી માઇનસ એ ઇન્ટુ વાય. હવે કઈ રીતે ધારવું મિત્રો? ક્યાંથી ખબર પડે આપણને? એક્ઝામ્પલમાંથી જ ખબર પડે રેડી. અહીંયા આપણે કેવું ફોર્મ જોઈએ છે? 1 માઇનસ ટી ફોર્મ જોઈએ છે. તો અહીં બી માઇનસ એને આપણે બ્રેકેટમાંથી બહાર લેવા છે તો એમને નીકળે નહીં રેડી. તો શું કરવું પડે? અહીં ટીની મલ્ટિપ્લિકેશનમાં જે મીન્સ અહીં જે ટર્મ હોય મિત્રો એમાં પણ બી માઇનસ એ મલ્ટિપ્લિકેશનમાં હોવા જોઈએ, તો જ આપણે આઉટસાઇડ લઈ શકીએ રેડી. તો આપણે જે વેરિયેબલ કન્સિડર કરીએ એનો દર, એમાં મલ્ટિપ્લિકેશનમાં બી માઇનસ એ લેશું ભેગા. Now doing the derivative both the side, so dt is equal to b minus a as it is into dy. મિત્રો લિમિટ ઇન્ટરચેન્જ કરી લઈએ. t is equal to 0, t is equal to 0 at that time. અહીં t બરાબર મિત્રો 0 મૂકી તો શું થશે? 0 બરાબર b minus a into y. તો b minus a તો કોન્સ્ટન્ટ છે, આ બાજુ ડિનોમિનેટર આવી જાય તો 0 થઈ જશે. સો y is equal to 0 રેડી. અને t બરાબર મિત્રો b minus a આપણે અપર લિમિટ છે, તો t બરાબર અહીં b minus a મૂકી તો શું થશે? b minus a is equal to b minus a into y. તો બંને બાજુથી b minus a કરતી જશે તો y બરાબર વધશે 1. તો હવે મિત્રો જોઈ શકો છો આપણી જે બીટાની લિમિટ છે એ મળી ગઈ છે ઇન્ટિગ્રેશન 0 to 1. સો વેન t is equal to 0, y is equal to 0. t is equal to b minus a, at that time y is equal to 1. Now we substitute all the value in our this form. Then our formula is ready. So integration 0 to 1. ટી બરાબર 0 હતા મિત્રો ત્યારે y પણ આપણને 0 મળે છે. ટી બરાબર b માઇનસ છે ત્યારે આપણને અપર લિમિટ y બરાબર 1 મળે છે. તો આપણી લિમિટ થશે ઇન્ટિગ્રેશન 0 to 1. હવે મિત્રો અહીં b માઇનસ એ એઝ ઇટ ઇઝ, ટી રિપ્લેસ બાય b માઇનસ એ ઇન્ટુ વાય હોલ રેઝ ટુ m માઇનસ 1 એઝ ઇટ ઇઝ. ટી રિપ્લેસ બાય શું કરવાનું રહેશે મિત્રો? b માઇનસ એ રેઝ ટુ વાય. તો શું થશે? b માઇનસ એ ઇન્ટુ વાય રેઝ ટુ n માઇનસ 1, અને ડીટીની આપણને વેલ્યુ મળશે b માઇનસ એ ઇન્ટુ dy રેડી. સો નાવ વી સબસ્ટિટ્યુટ ઓલ ધ વેલ્યુ ઇન અવર this formula, so we get this step. હવે મિત્રો જોઈ શકો છો આ સ્ટેપમાંથી આપણે સરળતાથી b માઇનસ એને આઉટસાઇડ લઈ શકીએ છીએ. તો આ સ્ટેપમાંથી મિત્રો આપણે b માઇનસ એ કોમન નીકળશે તો પાવરમાં કોણ આવશે? m માઇનસ 1 પણ માથે પાવરમાં આવશે રેડી. તો આ સ્ટેપમાંથી મિત્રો b માઇનસ એ આપણે કોમન લઈએ છીએ, પણ ખાલી b માઇનસ એ આવશે નહીં, પાવરમાં આવશે m માઇનસ 1. અને અહીંયા જોઈ શકો છો મિત્રો અહીંયા પણ કોણ છે? b માઇનસ એ રેઝ ટુ n માઇનસ 1. તો એ પણ મિત્રો અહીંયા આવશે b માઇનસ એ. નાવ યુ કેન સી હિયર અહીંથી મિત્રો આપણે કોમન લીધા છે b માઇનસ એ રેઝ ટુ m માઇનસ 1. હવે અહીં મિત્રો b માઇનસ એનો પાવર કેટલો આવશે? n માઇનસ 1. b માઇનસ એ રેઝ ટુ n માઇનસ 1. અને આગળ ઓલરેડી મિત્રો મલ્ટિપ્લિકેશનમાં છે b માઇનસ એ, એનો પાવર 1 હશે. તો બંનેના પાવર શું થઈ જશે મિત્રો? એડિશન થઈ જશે. તો શું બનશે? b માઇનસ એ રેઝ ટુ n માઇનસ 1 પ્લસ 1. તો b માઇનસ એનો પાવર થઈ જશે n. તો અહીં જે મિત્રો લખ્યા છે b માઇનસ એ રેઝ ટુ n, એ કઈ રીતે બને છે? આમાંથી આવશે b માઇનસ એ રેઝ ટુ n માઇનસ 1, અને આપણે ડીટીની વેલ્યુ ભેગા હતા b માઇનસ એ dy રેડી, b માઇનસ એનો પાવર 1. તો આ બેના પાવરનું એડિશન થઈ જશે એટલે શું થઈ જશે? b માઇનસ એ હોલ રેઝ ટુ n.
અને અહીંથી મિત્રો બ્રેકેટમાં શું વધશે હવે 1 માઇનસ વાય રેસ ટુ એમ માઇનસ 1 અને વાયના પાવરમાં કોણ વધશે મિત્રો n માઇનસ 1. ઇન શોર્ટ આ મિત્રો જે n માઇનસ 1 પાવર છે બંને ટર્મ્સને સેપરેટ લાગવું પડશે. રેડી? આઈ રિપીટ વન મોર ટાઈમ્સ. આમાંથી મિત્રો આપણે બી માઇનસ એ કોમન કાઢ્યા તો લખાશે બી માઇનસ એ રેસ ટુ એમ માઇનસ 1. અહીં બી માઇનસ એનો પાવર n માઇનસ 1 ઇન્ટુ બી માઇનસ એ તો એ થઈ જશે બી માઇનસ એ રેસ ટુ n. અહીંયા મિત્રો વધશે 1 માઇનસ વાય હોલ રેસ ટુ એમ માઇનસ 1 અને અહીં વાયનો પાવર થશે n માઇનસ 1 ડીવાય. બી માઇનસ એ આપણા કોન્સ્ટન્ટ છે, આઉટસાઇડ લઈ લઈએ. આઉટસાઇડ લેતા પહેલાં મિત્રો અહીંયા શું થશે બંનેના પાવરનું એડિશન થશે. રેડી? તો પાવરનું એડિશન થશે શું થશે બી માઇનસ એ રેસ ટુ એમ પ્લસ n માઇનસ 1. રેડી? ઇન્ટિગ્રેશન 0 ટુ 1. આ મિત્રો વધશે વાય રેસ ટુ n માઇનસ 1 1 માઇનસ વાય રેસ ટુ એમ માઇનસ 1 ડીવાય. તો મિત્રો આપણી બીટાની ફોર્મ્યુલા રેડી થઈ ગઈ છે. અહીંયા ઇન્ટિગ્રેશન 0 ટુ 1 વાય રેસ ટુ n માઇનસ 1 1 માઇનસ વાય રેસ ટુ એમ માઇનસ 1 ડીવાય. તો મિત્રો આપણે જે રીતે બીટાની ડેફિનેશન ડિફાઇન કરી હતી એવું ફોર્મ આ બની ગયું છે. રેડી? ઇન્ટિગ્રેશન 0 ટુ 1 વેરિયેબલ રેસ ટુ n માઇનસ 1 1 માઇનસ વેરિયેબલ રેસ ટુ હોલ રેસ ટુ એમ માઇનસ 1 ડીવાય. તો આના બરાબર શું લખાશે મિત્રો બીટા વાયના પાવરમાં કોણ છે n તો કોણ આવશે ફર્સ્ટ ઓફ ઓલ n 1 માઇનસ વાય રેસ ટુ એમ તો આના બરાબર લખાશે બીટા m. રેડી? તો આ મિત્રો આપણી જે બીટાની ફોર્મ્યુલા રેડી થઈ છે એના બરાબર શું લખાશે બીટા nm. પણ આપણે જાણીએ છીએ મિત્રો બીટા ફંક્શન કેવું છે સિમેટ્રિક છે તો બીટા nm બરાબર શું લખાશે બીટા mn લખાશે. સો ફાઇનલી બી માઇનસ એ રેસ ટુ એમ પ્લસ n માઇનસ 1 એઝ ઇટ ઇઝ બીટા nm રિપ્લેસ બાય બીટા mn એઝ વી નો બીટા ઇઝ ધી સિમેટ્રિક. જે મિત્રો આપણી રાઇટ હેન્ડ સાઈડ હતી તો આપણને મળી ગઈ છે રાઇટ હેન્ડ સાઈડ. તો ઇન શોર્ટ મિત્રો આ એક્ઝામ્પલની અંદર આપણે બે વેરિયેબલ કન્સિડર કરવાના થાય છે. ફર્સ્ટ વેરિયેબલ મિત્રો અહીં આપણે આપણું ફોર્મ બનાવવા માટે 1 માઇનસ એક્સ રેસ ટુ એક્સ આવું ફોર્મ બનાવવા માટે આમાંથી આપણે કોઈ પણ વેરિયેબલ મીન્સ કોઈ પણ ટર્મ્સ બરાબર તમે વેરિયેબલ ટી કન્સિડર કરી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે બીટાની ડેફિનેશન બનાવવા માટે અગેન આપણે વેરિયેબલ કન્સિડર કરીએ છીએ. રેડી? તો એક્ઝામ્પલની અંદર મિત્રો આપણે બે વેરિયેબલ કન્સિડર કરેલા છે. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ થિંગ્સ. પ્રેક્ટિસ કરશો મિત્રો એટલે તમે ઇઝીલી આ એક્ઝામ્પલને પ્રૂવ કરી શકશો. I hope you understood the solution of this example. Ready? Now we discuss our next example. So in next example we have given the instruction prove that integration 0 to 1 x raised to p minus 1 1 minus x raised to r. મિત્રો અહીંયા આપેલા છે 1 માઇનસ એક્સ પાવર આર હોલ રેસ ટુ ક્યુ માઇનસ 1 dx ઇઝ ઇક્વલ ટુ આપણે પ્રૂફ કરવાના છે 1 અપોન આર બીટા પી અપોન આર કોમા ક્યુ. રેડી? તો અગેન મિત્રો તમે જોઈ શકો છો ખાલી આપણે બીટાની ફોર્મ્યુલા બનાવવાની છે. દરેક એક્ઝામ્પલની અંદર શું આવે છે મિત્રો જ્યારે રાઇટ હેન્ડ સાઈડમાં તમને બીટાનું પ્રોપર્ટી આપેલી મીન્સ બીટા બનાવવાનું આપેલા હોય તમને ત્યારે હંમેશા આપણે લેફ્ટ હેન્ડ સાઈડની અંદર આપણું જે બીટાની ડેફિનેશન છે મિત્રો એ બનાવવાની રહેશે. રાઇટ હેન્ડ સાઈડમાં જોઈ શકો તમે આપણે કોણ આપેલ છે બીટા પી અપોન આર કોમા ક્યુ. દેટ મીન્સ અહીંયા આપણે બીટાની પ્રોપર્ટી એપ્લાય થયેલી હોવી જોઈએ. તો લેફ્ટ હેન્ડ સાઈડની અંદર મિત્રો આપણે બીટાની ડેફિનેશન બનાવવાની થશે. તો બીટાની ડેફિનેશન બનાવવા માટે બીટાની ડેફિનેશન આપણને યાદ હોવી જોઈએ. સો નાવ વી સી ધ સોલ્યુશન. સો ઇન લેફ્ટ હેન્ડ સાઈડ વી હેવ ગિવન integration 0 to 1 x raised to p minus 1 1 minus x raised to r q minus 1 dx. આ મિત્રો જોતા તો એવું લાગે કે બીટાની ડેફિનેશન ઓલરેડી રેડી છે પણ રેડી છે નહીં આપણી બીટાની ડેફિનેશન. ઇન્ટિગ્રેશન 0 to 1 x raised to p minus 1 1 minus x whole raised to q minus 1 dx. તો મિત્રો આમાં ડિફરન્સ શું છે બંનેમાં આના બરાબર આપણે બીટા mn લખી છીએ. રેડી? સોરી બીટા pq. તો આ જે મિત્રો આપણને લેફ્ટ હેન્ડ સાઈડમાં આપેલ છે એના બરાબર ડાયરેક્ટ બીટા પીક્યુ લખાશે નહીં. એક્સ રેસ ટુ પી માઇનસ 1 પણ છે લિમિટ પણ ઇન્ટિગ્રેશન 0 to 1 છે. એક્સ રેસ ટુ પી માઇનસ 1 પણ છે 1 માઇનસ એક્સ અને આ કોણ છે એક્સ માઇનસ આર છે. એટલા માટે મિત્રો આપણે ડાયરેક્ટ બીટા પીક્યુ લખી શકતા નથી. જો આ મિત્રો 1 માઇનસ એક્સ હોત તો આપણે ડાયરેક્ટ લખી શકીએ તેના બરાબર બીટા પીક્યુ પણ એ નથી એટલા માટે તો આપણે મિત્રો બીટાની ડેફિનેશન બનાવવાની રહેશે. તો હવે તમે સમજી ગયા છો શું કરવાનું છે. આપણે આવું ફોર્મ બનાવવું છે 1 માઇનસ એક્સ તો અહીં એક્સ રેસ ટુ આર છે. રેડી? તો એના બરાબર શું લેવાનું થશે કોઈ પણ વેરિયેબલ તમે કન્સિડર કરી શકો છો અને ત્યારબાદ ખાલી સિમ્પ્લિફિકેશન આપવાથી આપણે જે રાઇટ હેન્ડ સાઈડ છે મિત્રો એ મળી જશે. રેડી? સો હિયર વી ટેક એક્સ રેસ ટુ આર ઇઝ ઇક્વલ ટુ ટી. નાવ વી ડુઈંગ ધ ડેરિવેટિવ બોથ ધ સાઈડ. સો આર ઇન્ટુ એક્સ રેસ ટુ આર માઇનસ 1 dx ઇઝ ઇક્વલ ટુ dt.
હવે મિત્રો આપણે એક્સની વેલ્યુ પણ રિપ્લેસ કરવાની રહેશે, પણ આપણી પાસે એક્સ રેસ ટુ આર બરાબર ટી છે, તો બંને બાજુ આર્થ રૂટ લઈએ મિત્રો. દેટ મીન્સ વી હેવ એક્સ રેસ ટુ આર ઇઝ ઇક્વલ ટુ ટી. સો નાવ વી ટેક આર્થ રૂટ બોથ ધ સાઇડ. સો વી રાઇટ એઝ ધી એક્સ રેસ ટુ આર રેસ ટુ 1 upon આર ઇઝ ઇક્વલ ટુ ટી રેસ ટુ 1 upon આર. રેડી? તો અહીંથી મિત્રો આર આર કટ થઈ જશે, તો આ બાજુ લેફ્ટ હેન્ડ સાઈડમાં વધશે એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી રેસ ટુ 1 upon આર. રેડી? તો એક્સ બરાબર થઈ જશે મિત્રો ટી રેસ ટુ 1 upon આર. જેમ કે આપણી પાસે એક્સ સ્ક્વેર બરાબર ટી હોય મિત્રો, તો બંને બાજુ સ્ક્વેર રૂટ લઈએ તો શું થાય? એક્સ બરાબર અંડર રૂટ ટી થાય. રેડી? તો એ જ રીતે બંને બાજુ આર્થ રૂટ લઈએ તો આપણે શું થશે? એક્સ બરાબર ટી રેસ ટુ 1 upon આર. આપણે મિત્રો ડીએક્સની વેલ્યુ પણ રિપ્લેસ કરવાની રહેશે, તો ડીએક્સ બરાબર શું થશે? ડીટી અપોન આર એક્સ રેસ ટુ આર માઇનસ 1. આ મિત્રો એક્સની વેલ્યુ રિપ્લેસ કરવાની રહેશે, તો એક્સ બરાબર આપણને મળ્યા છે ટી રેસ ટુ 1 upon આર. રેડી? તો આર એજ ઇટ ઇઝ, આર આપણા કોન્સ્ટન્ટ છે, એક્સ રિપ્લેસ કરીશું ટી રેસ ટુ 1 upon આર રેસ ટુ આર માઇનસ 1. I repeat one more times. We ever take x raised to r is equal to t. Now we doing the derivative both the side. That means r into x raised to r minus 1 dx is equal to dt. પણ આમાંથી મિત્રો ખાલી આપણે dxની વેલ્યુ જોઈએ છે, તો dx બરાબર થઈ જશે dt upon r into x raised to r minus 1. પણ ટીના ફંક્શનમાં મિત્રો x વાળું ફંક્શન આવી શકે નહીં, તો આપણે xની વેલ્યુ રિપ્લેસ કરવી પડશે. તો x બરાબર આપણને મળ્યા છે t raised to 1 upon r. તો r ના રેજ ઇટ ઇઝ, અહીં એક્સને રિપ્લેસ કરી દઈએ છીએ મિત્રો ટી રેસ ટુ 1 upon આર, અને હોલ રેસ ટુ કોણ છે? આર માઇનસ 1. સો હોલ રેસ ટુ આર માઇનસ 1. સો ડીટી અપોન આર ઇન્ટુ ટી રેસ ટુ, આ જે આર માઇનસ 1 છે એ કેને મલ્ટિપ્લિકેશનમાં આવી જશે? 1ના મલ્ટિપ્લિકેશનમાં. રેડી? તો ફાઇનલી એવું લખાશે ડીટી અપોન આર ઇન્ટુ ટી રેસ ટુ આર માઇનસ 1 upon આર. રેડી? તો ડીએક્સની વેલ્યુ આપણે રિપ્લેસ કરીશું ડીટી અપોન આર ટી રેસ ટુ આર માઇનસ 1 upon આર. હવે મિત્રો લિમિટ ઇન્ટરચેન્જ કરવાની છે, તો લિમિટ ઇન્ટરચેન્જ કરી લઈએ. એક્સ ઇઝ ઇક્વલ ટુ 0, એક્સ ઇઝ ઇક્વલ ટુ 0. નાવ યુ કેન સી એક્સ બરાબર 0 મૂકી મિત્રો, તો આપણી પાસે શું છે? એક્સ રેસ ટુ આર બરાબર ટી છે. એક્સ બરાબર 0 મૂકી 0 રેસ ટુ આર ઇઝ ઇક્વલ ટુ ટી. દેટ મીન્સ 0 રેસ ટુ આર ઇઝ ધી 0 ઇઝ ઇક્વલ ટુ ટી. તો ટી બરાબર થશે 0. એક્સ બરાબર 1 લઈએ મિત્રો, ત્યારે શું થશે? એક્સ રેસ ટુ આર ઇઝ ઇક્વલ ટુ ટી. દેટ મીન્સ 1 રેસ ટુ આર ઇઝ ઇક્વલ ટુ ટી. સો 1 રેસ ટુ આર ઇઝ ધી 1 ઇઝ ઇક્વલ ટુ ટી. સો ટી ઇઝ ઇક્વલ અગેન ગેટ ધી 1. So now our limit is does not change. Our limit in a form of 0 to 1 as it is. Now we substitute all the things in our formula of left hand side. તો લિમિટ આપણી એઝ ઇઝ રહેશે ઇન્ટિગ્રેશન 0 to 1. એક્સ રિપ્લેસ કરીશું મિત્રો આપણે ટી રેસ ટુ 1 upon આર, પણ એના પાવરમાં કોણ છે મિત્રો? p minus 1. તો હું લખાશે આપણું નેક્સ્ટ સ્ટેપ. નાવ આઈ રાઇટ હિયર, સો બેટર અંડરસ્ટેન્ડ અબાઉટ ધીસ. ઇન્ટિગ્રેશન 0 to 1 x replaced by t, so t raised to 1 upon r whole raised to p minus 1. 1 minus x raised to r replace થઈ જશે t whole raised to q minus 1. અને dx આપણને મળ્યા હતા dt upon r t raised to r minus 1 upon r. તો નેક્સ્ટ સ્ટેપની અંદર શું લખાશે મિત્રો? 1 upon r કોન્સ્ટન્ટ છે, આઉટસાઇડ લઈ લઈએ. 1 upon r ટેક આઉટસાઇડ. ઇન્ટિગ્રેશન 0 to 1. અહીં ટીના પાવરમાં કઈ રીતે લખાશે મિત્રો? ટી રેસ ટુ પી માઇનસ 1 upon આર. આ જે પી માઇનસ 1 છે મિત્રો 1 upon આર સાથે મલ્ટીપ્લાય થશે, તો હું લખાશે પી માઇનસ 1 upon આર. અને અહીં મિત્રો પાવરમાં જોઈ શકો છો 1 upon ટી રેસ ટુ આર માઇનસ 1 upon આર એ અંશમાં આવી જાય તો પાવર કેવો થઈ જશે? નેગેટિવ થઈ જશે. તો કઈ રીતે લખાશે? ઇન્ટુ ટી રેસ ટુ માઇનસ આર માઇનસ 1 upon આર. રેડી? ઇન્ટુ 1 માઇનસ ટી રેસ ટુ ક્યુ માઇનસ 1 ડીટી એઝ ઇટ ઇઝ. તો આ મિત્રો જે પાવર છે એ બંનેનું સબટ્રેક્શન થઈ જશે. રેડી? નાવ યુ કેન સી હિયર. આ મિત્રો 1 upon આર આઉટસાઇડ લીધા છે. ઇન્ટિગ્રેશન 0 to 1 એઝ ઇટ ઇઝ. ટી રેસ ટુ પી માઇનસ 1 upon આર. આ જે મિત્રો છેદમાં ટી રેસ ટુ આર માઇનસ 1 upon આર છે એ અહીંયા પાવરમાં આવી જશે, તો શું થઈ જશે? સબટ્રેક્શનમાં થઈ જશે. રેડી? તો ટી રેસ ટુ લખાશે પી માઇનસ 1 upon આર માઇનસ આર માઇનસ 1 upon આર. 1 માઇનસ ટી રેસ ટુ ક્યુ માઇનસ 1 ડીટી. સો 1 upon r એઝ ઇટ ઇઝ. ઇન્ટિગ્રેશન 0 to 1 ટી રેસ ટુ, આ મિત્રો આપણા જે છેદ છે બંનેમાં કેવા છે? આર કોમન છે, તો જે આપણા અંશ છે એનું થઈ જશે સબટ્રેક્શન થઈ જશે. તો ટર્મ કઈ રીતે લખાશે? પી માઇનસ 1 માઇનસ આર એન્ડ માઇનસ માઇનસ પ્લસ 1. તો હું લખાશે પી માઇનસ 1 માઇનસ આર પ્લસ 1 upon આર. આ કેના પાવરમાં છે? આ આખી ટર્મ ટીના પાવર મળી. સો ટી રેસ ટુ પી માઇનસ 1 માઇનસ આર પ્લસ 1 upon આર ઇન્ટુ 1 માઇનસ ટી રેસ ટુ ક્યુ માઇનસ 1 ડીટી. સો 1 upon આર ઇન્ટિગ્રેશન 0 to 1 ટી રેસ ટુ,
હવે આ મિત્રો સ્ટેપની અંદર શું વધશે 1/r ઇન્ટિગ્રેશન 0 to 1 t રેસ ટુ અહીંયા +1 -1 કટ થઈ જશે. રેડી. તો સ્ટેપમાં કોણ વધશે મિત્રો અંશમાં t રેસ ટુ વધશે p - r/r. હવે મિત્રો r છે બંને ટર્મ્સને આપણે સેપરેટ આપી તો શું લખાશે t રેસ ટુ p/r અને અહીંયા આપણે સેપરેટ આપેલું શું થઈ જશે r/r એટલે કે 1 થઈ જશે. રેડી. તો શું લખાશે t રેસ ટુ p/r -1 ઇન્ટુ 1 - t રેસ ટુ q - 1 dt. તો શું કર્યું છે મિત્રો અહીંયા +1 -1 કટ થઈ જશે એટલે ટીના પાવરમાં વધશે p - r/r. પણ આ જે r છે મિત્રો બંને ટર્મને સેપરેટ આપી તો શું લખાશે t રેસ ટુ p/r -r/r. તો r/r 1 થઈ જશે તો શું લખાશે t રેસ ટુ p/r -1. તો ટીના પાવરમાં રહેશે p/r -1. નાઉ યુ કેન સી હિયર 1/r ઇન્ટિગ્રેશન 0 to 1 t રેસ ટુ p/r -1 into 1 - t raised to q - 1 dt. Now our formula is ready. Now we compare with our formula integration 0 to 1 x raised to p - 1 1 - x raised to q - 1 dx. તો આના બરાબર શું લખીએ છીએ મિત્રો બીટા અહીંયા જો p - 1 હોય x ના પાવરમાં p હોય તો આપણે શું લખીએ છીએ p કોમા 1 - x ના પાવરમાં q હોય તો લખીએ છીએ q. સો આવું ફોર્મ હોય મિત્રો આપણી પાસે ઇન્ટિગ્રેશન 0 to 1 x raised to p - 1 1 - x raised to q - 1 dx. તો એના બરાબર લખીએ બીટા p q. તો અહીંયા આપણું ફોર્મ જોવો જોઈએ મિત્રો ઇન્ટિગ્રેશન 0 to 1 t raised to p/r -1 1 - t raised to q - 1. તો શું લખાશે બીટા આપણા p કોણ છે મિત્રો p/r છે. રેડી. તો શું લખાશે p/r કોમા 1 - t raised to q. તો અહીંયા તો આપણે રેડી છે. રેડી q. તો અહીંયા મિત્રો આપણા p કોણ થશે p/r થશે. રેડી. ખાલી આપણી જે ફોર્મ છે એની સાથે કમ્પેર કરાવવાનું છે ઇન્ટિગ્રેશન 0 to 1 x raised to p - 1 1 - x raised to q - 1 dx. તો આના બરાબર આપણે બીટા p q લખીએ છીએ. તો આ p કોણ છે મિત્રો x નો પાવર છે એ આપણે લખી દઈએ p. રેડી. તો અહીંયા ટીના પાવરમાં કોણ છે p/r છે તો હું લખાશે બીટા p/r અને 1 - x ના પાવરમાં q હોય તો અહીંયા પણ 1 - t ના પાવરમાં q છે તો લખાશે બીટા p/r q. રેડી. તો આ જે ફોર્મ્યુલા બની છે મિત્રો આ ઇન્ટિગ્રેશન છે એના બરાબર લખાશે બીટા p/r q. સો ધીસ ઇઝ નથિંગ બટ અવર રાઇટ હેન્ડ સાઇડ. સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. તો મિત્રો આ પ્રૂફ કરવા માટે આપણે શું કર્યું છે ખાલી x રેસ ટુ r બરાબર t લેવાના છે. આ એક્ઝામ્પલની અંદર મિત્રો તમને એટલી ખબર પડી જાય કે x રેસ ટુ r બરાબર t લેવાના છે. ત્યારબાદ આપણે બંને બાજુ ડેરિવેટિવ કરીએ છીએ નોર્મલ પ્રોસેસ છે. રેડી. જે તમે ઓલરેડી 12th સ્ટાન્ડર્ડથી કરતા હો છો. આપણે દેટ યુ કેન ઇઝીલી સોલ્વ ધી એક્ઝામ્પલ્સ. અને આ જગ્યાએ મિત્રો તમને ખબર હોવી જોઈએ કે આપણે બીટાની ડેફિનેશન બની ગઈ છે. તો આના બરાબર લખાશે બીટા p/r q. Now we discuss the next example. So now in next example we have again prove that integration 0 to 3 x square upon √3 minus x dx is equal to 48 √3 upon 5. આ પ્રકારનો એક્ઝામ્પલ મિત્રો આગળના લેક્ચરની અંદર આપણે કરી ચૂક્યા છીએ. લેટ અસ સી હિયર integration 0 to 3 x square upon √3 minus x dx. તો 1 upon √3 minus x એનું લખાશે 3 minus x raised to -1 upon 2 dx. તો તમને કીધું એ પ્રમાણે મિત્રો જ્યારે આવું ફોર્મ આપેલું હોય x અને કોઈ પણ વેરિયેબલ a - x આવું ફોર્મ આપેલું એટલે હંમેશા આપણે બીટાની જે ડેફિનેશન છે એ બનાવવાની રહેશે. તો એ ડેફિનેશન બનાવવાની છે. તો જે આપણે આગળના લેક્ચરની અંદર 8 - x વાળો એક્ઝામ્પલ જોઈએ તો સેમ ટુ સેમ છે. અહીંથી મિત્રો આપણે 3 - x છે. રેડી. તો આમાંથી 3 ને રિમૂવ કરવા છે તો x બરાબર શું કન્સિડર કરવા પડશે 3t. સો હિયર વી ટેક x ઇઝ ઇક્વલ ટુ 3t. તો અહીં મિત્રો આપણે x બરાબર 3t લીધા છે. રેડી. બંને બાજુ ડેરિવેટિવ કરેલ છે તો શું થઈ જશે dx બરાબર 3 dt. x બરાબર 0 એટ ધેટ ટાઈમ t બરાબર 0 થશે અને x બરાબર 3 લઈ મિત્રો તો શું થશે 3 બરાબર 3t. તો બંને બાજુ 3 3 કટ થઈ જશે t બરાબર 1 થશે. સો x ઇઝ ઇક્વલ ટુ 3 એટ ધેટ ટાઈમ t ઇઝ ઇક્વલ ટુ 1. નાવ યુ કેન સી નાવ વી સબસ્ટિટ્યુટ ઓલ ધ વેલ્યુ ઇન અવર ઇન્ટિગ્રેશન. સો અવર ઇન્ટિગ્રેશન બીકમ integration 0 to 1 x replaced by 3t. So 3t square minus into 3 as it is x replaced by 3t. So 3 minus 3t whole raised to -1 upon 2 and dx replaced by 3 dt. Ready. આ મિત્રો 3 સ્ક્વેર 9 થશે અને 9 3 જા 27. તો 27 આપણે આઉટસાઇડ લઈ લીધા છે. હવે આમાંથી મિત્રો કોણ કોમન કરશે તો અહીં નેક્સ્ટ સ્ટેપ આ રીતે લખાશે 3 square 9 9 3 જા 27. સો વી ટેક આઉટસાઇડ ઇન્ટિગ્રેશન 0 to 1 t સ્ક્વેર. આમાંથી મિત્રો 3 કોમન નીકળશે. સો 3 raised to -1 upon 2 બ્રેકેટમાં 1 - t raised to -1 upon 2 into dt.
હવે મિત્રો 3⁻1/2 છે એ ડિનોમિનેટરમાં જાય તો કેવો થઈ જશે? √3 થઈ જશે. રેડી? તો નેક્સ્ટ સ્ટેપમાં લખાશે 27 ઇન્ટિગ્રેશન 0 to 1 t² 1 - t⁻1/t √3 into dt. Now we take √3 outside. So 27/√3 integration 0 to 1 t² into 1 - t⁻1/2 dt. આપણી ફોર્મ્યુલા મિત્રો બીટાની રેડી થઈ ગઈ છે. Now we compare with our formula integration 0 to 1 x⁻p - 1 1 - x⁻q-1 dx. આના બરાબર મિત્રો આપણે બીટા પી ક્યુ લખી છે. તો આના બરાબર મિત્રો આપણે બીટા પી ક્યુ લખવા છે તો આપણી પાસે પી અને ક્યુની વેલ્યુ હોવી જોઈએ. તો પી અને ક્યુની વેલ્યુ કઈ રીતે મળશે મિત્રો? પાવરને કમ્પેર કરાવવાથી. તો p-1 બરાબર કોણ થશે? 2 થશે. અને q-1 બરાબર કોણ થશે? -1/2 થશે. સો હિયર વી કમ્પેર અવર પાવર બોથ ધ સાઇડ. સો p-1 બરાબર કોણ થશે મિત્રો? 2 થશે. તો p બરાબર થઈ જશે 3. q-1 બરાબર થશે -1/2. તો q બરાબર થઈ જશે -1/2 + 1. તો q થઈ જશે 1/2. તો એમાં q મળે છે આપણને 1/2. તો આના બરાબર લખાશે બીટા 3,1/2, જેમાં p આપણને 3 મળે છે અને q મળે છે 1/2. તો આ મિત્રો આપણી બીટાની ફોર્મ્યુલા રેડી થઈ ગઈ છે. બીટા પી ક્યુ મીન્સ પી અને ક્યુની વેલ્યુ ફાઇન્ડ કરવા માટે જે આપણા પાવર છે એને આપણે કમ્પેર કરાવીશું. સો p-1 બરાબર 2 થશે અને q-1 બરાબર -1/2 થશે. જેમાં આપણને p 3 મળે છે અને q મળે છે 1/2. સો 27/√3 ઇન્ટુ આના બરાબર લખાશે બીટા 3,1/2. હવે મિત્રો આપણને અહીંયા સુધી આન્સર આપેલો છે અને આગળ પણ આપણને કીધું છે આપણે પ્રૂફ શું કરવાનું છે. હવે ખાલી મિત્રો આપણને ફાઇન્ડ કીધું હોય તો તમે અહીંયા સુધી એક્ઝામ્પલને રાખી શકો છો, પણ આપણને પ્રૂફ કરવાનું કીધું છે 48√3/5. તો આ આન્સર આપણે મેળવવાનો છે. ખાલી ફાઇન્ડ કરવાનું કહે મિત્રો તો અહીંયા સુધી તમે એક્ઝામ્પલ કેલ્ક્યુલેટ કરીને મૂકી દેશો તો પણ ચાલશે. રેડી? પણ આપણને પ્રૂફ કરવાનું કીધું તો આપણે જે આન્સર છે એ લેવાનો છે. તો આન્સર મેળવવા માટે મિત્રો આપણે શું કરીશું? બીટા અને ગામાનો રિલેશન એપ્લાય કરીશું અહીં. સો બીટા 3,1/2 we write as the gamma 1/2 upon gamma 3 + 1/2. સો 27/√3 as it is. મિત્રો ગામા 3 કોણ થશે? 2 ફેક્ટોરિયલ થશે અને ગામા 1/2 થશે √π. સો હિયર વી સબસ્ટિટ્યુટ વેલ્યુ ગામા 3 ઇઝ નથિંગ બટ ધી 2 ફેક્ટોરિયલ અને ગામા 1/2 થશે √π. અને ડિનોમિનેટરમાં થશે મિત્રો 3 + 1/2 becomes the 6 + 1/2, that means 7/2. તો ડિનોમિનેટરમાં મિત્રો વેલ્યુ આવશે ગામા 7/2. તો ગામા 7/2 ની વેલ્યુ કઈ રીતે લખશું મિત્રો? ક્યાંથી શરૂઆત થશે? 7 - 2 that means 5. તો શરૂઆત કરીશું 5/2, 3/2, 1/2 અને મલ્ટિપ્લિકેશનમાં કોણ આવશે? ગામા 1/2 આવશે અને ગામા 1/2 ની વેલ્યુ થશે √π. રેડી? તો ઓલરેડી મિત્રો અહીં વેલ્યુ મૂકી દીધી છે. આન્સરના છેદમાંથી √π કટ થઈ જશે. હવે 27 ને મિત્રો આપણે લખ્યા છે 3 × 3 × 3. રેડી? અને ડિનોમિનેટરમાં ઓલરેડી √3 છે. આ મિત્રો 2 × 2 = 4, 4 × 2 = 8. ક્યાં આવી જશે? અંશમાં આવશે અને અંશમાં ઓલરેડી 2 છે તો એ થઈ જશે 16 અને ડિનોમિનેટરમાં 5 × 3 એઝ ઇટ ઇઝ. હવે આ મિત્રો આપણા 3 કટ થઈ જશે. અહીંથી √3 કટ થશે તો અહીંયા વધશે √3. 16 × 3 = 48 √3 upon અને અહીંયા વધશે મિત્રો 5, જે આપણા રાઇટ હેન્ડ સાઇડ થશે. So we get the answer 48 √3/5. So this is the solution of this example. Now today we stop here. In next lecture we will discuss last topic of the beta and gamma function is Legendre formula. So we will discuss this formula in next lecture. Thank you. Have a good all of you.